हेलो फ्रेंड्स, तमे बधा मजा में ईसो। मौसम विज्ञान चैनल में तमारो बधानो स्वागत छे। आज आपणे 10मा चेप्टर ना आगळना टॉपिक नी वात करीए छे। धोरण 10मो चेप्टर प्रकाशनुं परावर्तन अने वकईभवन एनो भाग 15 सुधी जोई गया। 16मो भाग आज आपणे जोवाना छे। तमारुं मटीरियल डिस्क्रिप्शन नी अंदर छे। एनी भेगी तमने अगाउ ड्रॉइंग नी नानी एवी केटलीक एवी चित्रकलाओ करवानी कीधी हती, एनी लिंक पण नीचे छे, एने पण चेक करी लेवी। अने भेगे भेगु अगाउ तमने कीधेलू हतु के तमारा लोकोनी टेस्ट लेवानी थाशे। हवे एमां थयुं एवुं छे के आ टाइमनी अंदर रजाओ ने एवुं बधुं भेगु थवाना लीधे ने तहેવારો આવી જવાના લીધે પેપરો છે ઈ વેબસાઈટ ઉપર મુકાઈ ગયા છે। જે છોકરાઓને ઈ પેપર અટેન્ડ કરવા હોય ઈ જોઈ શકે છે અને તૈયાર કરી શકે છે। ઈ પેપર ગણિત અને સમાજના ઈ પણ ડિસ્ક્રિપ્શન ની અંદર લિંક માં છે, ચેક કરી લેવું બધું। એટલે બધું પણ એ બધું કરો એની પહેલા આજનો ટોપિક આપણે જોઈ લઈએ। આજનો ટોપિક એમાં આપણે બે વાત કરવી છે। એક વાત કરવી છે કે કેને કહેવામાં આવે નિરપેક્ષ વક્રીભવનાંક, અને બીજી વાત આપણે કઈક કરશું સાપેક્ષ વક્રીભવનાંકની। बोर्ड पर जे वस्तु लखाशे एनी डिटेल नी अंदर जे माहितीओ आवे कई रीते जवाब ना फॉर्मेट में लखू एनु मटीरियल ई पण डिस्क्रिप्शन नी अंदर छे। बधुं एटले बधुं न्यास छे। टॉपिक ने शुरू करी एनी पहेला आपणा त्रण शब्दो के जेने तमारे बोलवाना छे मारी साथे बोलो भविष्य नी अंदर एनु रीजन पण हुं तमने कहीश। आनंदामाइन आनंदामाइन आनंदामाइन। तो आजना टॉपिक ने आपणे शुरू करीए। निरपेक्ष वक्रीभवनांक अने सापेक्ष वक्रीभवनांक क्या टॉपिक नी पहला आपणे चर्चा करवी छे, तो के सापेक्ष वक्रीभवनांक केम, तो के आ अगाउथी रिलेटेड छे। याद होय तो मैं तमने आवुं कीधेलुं हतुं के ज्यारे कोई पण व्यक्ति जेम के मानी लो के बाकुड़ो छे तो आ एकलो छे, आने साथे कोई सरखामणी अत्यारे नहीं थती नथी थई शकती, पण आनी साथे जो कोई बीजो व्यक्ति आवी जाय तो हवे तमने हूँ कहू भाई आ ए अने आ बी कोनी ऊंचाई वधारे छे, तमारी पासे जवाब बी नो आवशे। कोनी ऊंचाई ओछी छे तमे जवाब ए नो आपशो। कोनो रंग काळो छे तमारी पासे जवाब ए मां आवशे। कोनो रंग ब्लू छे एनो जवाब बी मां आवशे। कोनी पासे पांच आंगळी एवुं तो कई छे। एटले तमे आवी सरखामणी करी हका एनुं कारण तो के बे पदार्थ हता त्यारे। तो सापेक्ष वक्री भवनांकनी ज्यारे आपणे वात करीए तो आपणे कंईक आवी ज वात करवानी। तो सौथी पहेला वेला आपणे अमुक वस्तुनी खबर होवी जोईए के ते तमे जाणो छो के शून्યાવકાશ मां प्रकाशनी झड़प केटली छे, 3×10⁸ मीटर प्रति सेकंड आटली झड़प धरावे छे। हवे आटली झड़प धरावतो प्रकाश ज्यारे कोई पण माध्यम माथी पसार थाय, आ माध्यम माथी पसार थाय त्यारे एनी झड़प मां फेरफार थाय छे, अने आ जे एनी झड़प मां फेरफार थाय एना उपर थे ज आपणा माटे आवे छे वक्री भवनांक नी माहिती। याद होय तो अगाउनो टॉपिक जोयेलो हतो माध्यमनो वक्री भवनांक जेने रिफ्रेक्टिव इंडेक्स आपणे कीधेलुं हतुं। तो आजे झड़पमां फेरफार थयो ने आपणे वक्री भवनांक जोईडो छे एना उपरथी आपणे वार्ताने आगळ वधारवानी छे। तो हालो आपणे खबर पड़ी गई के ज्यारे प्रकाशनुं किरण माध्यममां दाखल थाय ई माध्यमनी घटताना आधारे एनी झड़प छे ई चेन्ज थाय छे। હવે આજે ઝડપ ચેન્જ થઈ છે, ઝડપની ફેરફાર થયો છે, જે ઝડપે જવું જોઈએ એ ઝડપે નથી ગયો, આ આખે આખો ચેન્જ એટલે વક્રી ભવનાંક। અને આ વક્રી ભવનાંકમાં જ્યારે તમે બે માધ્યમની સરખામણીઓ કરતા હશો ત્યારે સાપેક્ષ વક્રી ભવનાંક આવશે। તો સરખામણી કઈ રીતે, तो के सरखामणी छे ई तमे कई आ रीते करता हशो, तो के बे माध्यमोने तमारे लई लेवाना अने माध्यम एक माथी माध्यम बे मा प्रकाशनु किरण दाखल थाय, आ प्रकाशनु किरण दाखल थयो तो बे माध्यम मैं लीधा, तो एक माध्यम हूँ मानी लो के हवा लई लव अने बीजू माध्यम लई लव छो पानी।
હવાનું માધ્યમ હશે એનો વક્રી ભવનાંક કેટલો? તો કે હવાનું માધ્યમ એનો વક્રી ભવનાંક હંમેશા 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ લેવામાં આવે. કેમ? તો કે જયારે શૂન્યાવકાશમાંથી હવાના માધ્યમમાં દાખલ થાય ત્યારે એની ઝડપ બહુ નજીવી બદલે છે. હા, એટલે આવશે જ. અને આ નજીવી એવી ઝડપનો તો ફેરફાર તમે એને અવગણો એટલે આ જ મૂલ્ય તમારી પાસે રહે. અને આપણે હાગને એક આંકડો યાદ રાખો, કોટી કોણ એમની લપ કરે. તો આના ઉપરથી આપણે તમારે એક સૂત્રને લખવાનું થાય કે કઈક આવું, માધ્યમ બે ની સાપેક્ષે માધ્યમ એક માં થતું વક્રી ભવન. આ એક આપણી પાસે સપાટી, અહીંયા લઈ લીધું મેં પાણીનું માધ્યમ, પ્રકાશનું કિરણ દાખલ થયું, જે ઝડપેથી આવતું હતું એ ઝડપમાં કઈક ફેરફાર થયો એટલે એનું વક્રી ભવન થયું. અહીંયા આપણી પાસે માધ્યમની અંદર આવેલું કિરણ આપાત કિરણ, અહીંયા વક્રી ભવન પામતું કિરણ એટલે વક્રીભૂત કિરણ, એટલે બીજા માધ્યમની સાપેક્ષે માધ્યમ એકમાં થતું વક્રી ભવન આપણે જોવા મળ્યું ભાઈ. એટલે આવું લખવાનું, ઈટા ટુ વન. હવે ઈટા ટુ વન આપણી પાસે આવે છે ત્યારે પેલા માધ્યમની અંદર આ માધ્યમ એક છે અને એના વક્રી ભવનાંક ને કહેવાય ઈટા વન, નીચે પાણીનું માધ્યમ બીજું છે એને કહેવાય ઈટા ટુ. ત્યારે અહીંયા શરૂઆતનો વેગ વી વન અને અહીંનો વેગ વી ટુ આવે છે. હવે અહીંયા બીજા માધ્યમની સાપેક્ષે પેલું માધ્યમ તમે લીધેલું છે આવી રીતે આપણે લઈ છે ત્યારે આપણી ગણતરીની અંદર હું આવેલું, તો કે માધ્યમ બે ની સાપેક્ષે માધ્યમ એક માં થતું વક્રી ભવન. તમે હું કીધું તો કે ઝડપમાં થાય છે ફેરફાર, એટલે માધ્યમ એક માં વેગમાં થતો ફેરફાર અને માધ્યમ બે માં વેગમાં થતો ફેરફાર, એટલે ઈટા ટુ વન બરાબર વી વન અપોન વી ટુ. હવે વન અપોન ટુ કેમ આવ્યું? તો એની સાથે આપણી ચેનલ જોડાઈ ન રહ્યો, કારણ કે આગળ આ ટોપિક આવવાનો છે. હવે બોર્ડ વર્ક વધી ગયું, અહીંયા જેમ સૂત્ર આપણે જડ્યું છે એવી રીતે બીજું સૂત્ર આમ લખી હકાય વન ટુ. તો કેવાય હું, માધ્યમ એક ની સાપેક્ષે માધ્યમ બે માં થતું વક્રી ભવન, અને અહીંયા આવતું સૂત્ર તો કે વી ટુ અપોન વી વન. આ હતો કયો વક્રી ભવના? તો કે સાપેક્ષ વક્રી ભવનાક, એટલે બે ની વાત આવતી હતી. હવે આપણે વાત કરવાની છે નિરપેક્ષ વક્રી ભવનાક ની. હવે આપણે વાત કરશું તો કે નિરપેક્ષ વક્રી ભવનાંક ની. નિરપેક્ષ વક્રી ભવનાંક ભાઈ વરી શું છે? તો કે નિરપેક્ષ વક્રી ભવનાંક એટલે આપણે હું વાત કરી હતી તો કે જયારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં આવે છે અને ત્યાં સાપેક્ષ શબ્દને મૂકી દો તો સાપેક્ષ વક્રી ભવનાંક બને. પણ જો નિરપેક્ષ વક્રી ભવનાંક ની વાત તમે જયારે કરો છો તો નિરપેક્ષ વક્રી ભવનાંક ની અંદર શૂન્યાવકાશ ની સાપેક્ષે, શૂન્યાવકાશ ની સાપેક્ષે માધ્યમમાં દાખલ થતા પ્રકાશના કિરણની ઝડપમાં થતો ફેરફાર એટલે આવે નિરપેક્ષ વક્રી ભવનાંક. તમને એમ તો અહીંયા સાપેક્ષ શબ્દ લીધો છે, તમને એમ થાય અહીંયા શૂન્યાવકાશ અને માધ્યમ લીધું છે, પણ યાદ કરો શૂન્યાવકાશ આપણા માટે આદર્શ સ્થિતિ હતી. અત્યાર સુધી પ્રકાશની સૌથી વધુ ઝડપ ન્યા જ છે, એના સિવાયની ઝડપ વધુ છે કે નહીં આપણે જાણતા જ નથી, એટલા માટે આ નિરપેક્ષ થશે. કાકા એવી જ ઘટના થઈ કે આપણે અરીસાની સામે ઉભા રહીને આપણી ઊંચાઈ છે એ જ માપીએ છીએ, એટલે આ નિરપેક્ષ વક્રી ભવનાંક જેમાં શૂન્યાવકાશમાં પ્રકાશના વેગને સી વડે દર્શાવાય
माध्यम में दाखल तथा प्रकाश नो जे वेग छे एने वी वडे दर्शावाय एटले सी अने वी नो तमे गुणो तर लियो छो एने कहेवाय निरपेक्ष वक्रीभवनांक। वक्रीभवनांक नी संज्ञा एन અને આ જે વક્રી ભવનાક જડે એના માટેનું ઉડામણીનું નામ છે માધ્યમનો વક્રી ભવનાંક। એટલે વક્રી ભવનાંક એટલે ઈટા, માધ્યમ એટલે મીડિયમ એટલે એમ લખાય। હવે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ અને માધ્યમમાં પ્રકાશનો વેગ એનો તમે લીધો ગુણોત્તર। આ રીતે આનું સૂત્ર બને છે ભાઈ કોનું, નિરપેક્ષ વક્રી ભવનાંકનું। માધ્યમના વક્રી ભવનાંકને જ બીજા શબ્દોમાં ખાલી વક્રી ભવનાંક પણ કહેવાય। જસ્ટ એક એક્ઝામ્પલ લઈ લઈએ કે મારે કાચ માટેનો વક્રી ભવનાંક જાણવો છે, તો સાદા કાચ માટેનો વક્રી ભવનાંક કેટલો હશે મને ખબર નથી, પણ હા એની અંદર જે પ્રકાશ છે એની ઝડપ મને ખબર છે કેટલી, તો કે 2×10⁸ મીટર પ્રતિ સેકન્ડ। તો હવે મારે ખાલી ને ખાલી કાચના માધ્યમ માટે થઈને નિરપેક્ષ વક્રી ભવનાંક શોધવાનો છે, તો કે વક્રી ભવનાંક ઓફ ગ્લાસ બરાબર C/V। સી ની વેલ્યુ નક્કી છે, આપી ન હોય તો ખબર પડવી જોઈએ ભાઈ 3×10⁸ ના છેદમાં 2×10⁸। 10 ની 8 ઘાત 10 ની 8 ઘાત કેન્સલ, 3 ના છેદમાં 2 એટલે 1.5। આનો કોઈ એકમ નથી, હું કહું જો મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ અંશ અને છેદ સરખા ઉડી, એટલા માટે આનો કોઈ એકમ નથી। હવે આપણે અગત્યની વાતની ચર્ચા કરીએ જે છે આપણા હોમવર્કના પ્રશ્નો। હાલો હવે આપણા હોમવર્કના પ્રશ્નોમાંનો પહેલો એલો પ્રશ્ન, સાપેક્ષ વક્રી ભવનાંકમાં કેટલા માધ્યમ હોય? બીજો ક્વેશ્ચન, નિરપેક્ષ વક્રી ભવનાંકનું સૂત્ર શું છે? ત્રીજો ક્વેશ્ચન, ઝડપનું SI એકમ, ભાઈ ત્રીજો ક્વેશ્ચન તો એટલો સહેલો છે કે 9મા ધોરણના છોકરાએ જવાબ આપી હક। હવે આની ભેગી હિન્ટ, નજીકના સમયની અંદર 9મા ધોરણ માટે થઈને આપણી ચેનલમાં વિડીયો આવવાના છે, એટલે આ વિદ્યાર્થીઓએ મિત્રોએ જોડાવાની નમ્ર વિનંતી। વિડીયો પસંદ આવે તો લાઈક કરો, વધારે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।